નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેટ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ગુજરાત સેકન્ડરી એન્ડ હાયર સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 9 વિશેષ સામાજિક વિજ્ઞાનની જે ક્વેશ્ચન બેંક 5 છે એનું સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવી રીતના તમને દરેક એકમ કોષના પેપર, એનું સોલ્યુશન, એની PDFO, આ સિવાય દ્વિતીય પરીક્ષા જે આવવાની છે તો દ્વિતીય પરીક્ષાના પેપરો, એનું સોલ્યુશન, બધું મટીરિયલ આપને ક્યાંથી મળશે એની ચર્ચા આપણે આગળ કરીશું. તો ખાસ તમારા મિત્રોને પણ શેર કરી દેજો. ચાલો જોઈએ કયા કયા પ્રકરણમાંથી આપણે એકમ કસોટીનો પ્રશ્ન બેંકમાં નીકળેલી છે. તો પ્રકરણ 6, પ્રકરણ 12 અને પ્રકરણ 17નો સમાવેશ થાય છે. તો જોઈએ પ્રથમ પ્રશ્ન છે જોડકા જોડો. તો કે ભાઈ અહીંયા આપેલું છે ઠંડુ યુદ્ધ. તો ઠંડુ યુદ્ધમાં શું આવશે મિત્રો? તો કે એનો સમયગાળો આવશે કયો? તો કે 1945 થી 1962 સુધીનો સમયગાળો. દ્વિતીય વિશ્વયુદ્ધ તો કે 1939 થી 1945 સુધી. સોવિયત યુનિયનનું વિભાજન તો ક્યારે આવશે? તો કે 1990 થી 1991. ભારતનો પરમાણુ અખતરો તો કે 1998માં કરવામાં આવેલો હતો. હવે અહીંયા આપણે આપેલો છે પાઠ 17 પ્રમાણે એ પહેલાં ઘણા વિદ્યાર્થીનો પ્રશ્ન છે કે દ્વિતીય પરીક્ષાના પેપર ક્યાંથી મળશે. તો મિત્રો, આપણી આ એપ્લિકેશન છે વેટ ડિજિટલ એજ્યુકેશન, જે તમે પ્લે સ્ટોર જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ત્યાં જઈને સર્ચ કરવાનું વેટ ડિજિટલ એજ્યુકેશન, એટલે આવું લોગો આવશે, આવું નામ આવશે, એને તમારે ઇન્સ્ટોલ કરી દેવાની. ઇન્સ્ટોલ કર્યા પછી તમને આવું પેજ દેખાશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર એન્ટર કરીને સેન્ડ OTP કરવાનું. OTP આવશે એ નાખશો એટલે તમે લોગિન થઈ જશો. હવે આવું પેજ આવશે, અહીંયા તમને શું મળશે? તો કે ખાસ કરીને જે દ્વિતીય પરીક્ષા છે એના પેપર, એનું સોલ્યુશન, એની મટીરિયલ મળશે. આ સિવાય વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનનું જે રંગીન મટીરિયલ પાર્ટવાઇઝ શોર્ટકટ સાથેનું એ પણ તમને અહીંથી મળશે, તો ત્યાંથી તમે જોઈ શકશો. અહીંયા જશો તો એક્ઝામ પેપરમાં તમને આગળની જે પણ એકમ કસોટી લેવાની છે એના પેપર, એનું સોલ્યુશન, PDF મળી જશે. અહીંયા જશો એટલે તમને ધોરણ વાઇઝ લિસ્ટ ખુલશે, એમાં જે ધોરણમાં વિડીયો જોવો એની પર ક્લિક કરશો એટલે એના વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરો એટલે પાઠ આવશે. પાઠ ઉપર ક્લિક કરશો એટલે જો પાઠનું સોલ્યુશન, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, આવું કોઈ એક્સ્ટ્રા મટીરિયલ હશે તો એ પણ મૂકવામાં આવશે. એ રીતના મિત્રો, શાળા મિત્ર એપ્લિકેશનમાં પણ આપણા વિડીયો છે, તો આવી રીતે તમે જોઈ શકો છો. ચાલો આગળ વધીએ આપણે પેપરમાં ચર્ચા કરીએ. તો ચાલો લીમડો. તો લીમડોનો હવે શેનો આવશે ભાઈ? તો કે લીમડા માટે આવશે, હા, જીવાણુ પ્રતિરોધક છે એટલે એ આવશે આપણે આમાં. પછી તુલસી, તો તુલસી તો આપણે બધાને ખબર જ હોય છે, શરદી ઉધરસ તાવ આવે એટલે તુલસીનો ઉકાળો આપણે પીતા હોઈએ છીએ. પછી આમળા, આમળા તો કે વાયુ અને પિત્તને દૂર કરે છે, પાચક છે, હરડે છે, તો એ પણ છે એમાં આવશે. કબજિયાતને વાળ માટે છે, જરૂરી છે. ગળો તો કે તાવ અને સાંધાનો દુખાવો, જે ખાસ કરીને કોરોનામાં ગળાનો વધારે ઉપયોગ થતો હતો. અને સુંદરીનું વૃક્ષ તો કે હોળી બનાવવામાં એનો ઉપયોગ થાય છે. તો આ હતા આપણા 10 છે એ જોડકા હતા. ચાલો આગળ વધીએ આપણે. હવે એક બે વાક્યમાં જવાબ લખવાના છે. તો કે સંયુક્ત રાષ્ટ્રનું મુખ્ય ધ્યેય કયું છે? તો કે યુદ્ધને તિલાંજલિ અને શાંતિને છે ઝંખના, એ સંયુક્ત રાષ્ટ્રનું મુખ્ય ધ્યેય છે, વિશ્વ શાંતિની ઝંખના. ભારત અને પાકિસ્તાન વચ્ચે કઈ કઈ સાલમાં યુદ્ધ થયા છે અને તેનું પરિણામ શું આવ્યું છે? તો કે ભારત અને પાકિસ્તાન વચ્ચે 1948, 1965, 1971 માં જે યુદ્ધ થયા હતા એમાં દરેક વખતે ભારત પાકિસ્તાનનો શું થયો હતો? પરાજય અને ભારતની જીત થઈ હતી. અને આના આધારે તાશ્કંદ કરાર અને સિમલા કરાર પણ થયા છે. ભારત અને ચીન વચ્ચે કઈ સરહદ છે ભાઈ? તો કે મેકમોહન સરહદ છે. એનું નામ શું છે? મેકમોહન. વર્લ્ડ ટ્રેડ સેન્ટર ઉપરાંત આતંકવાદી હુમલો ક્યારે થયો હતો? એટલે વર્લ્ડ ટ્રેડ સેન્ટર ઉપર તો કે 11 સપ્ટેમ્બર 2001 ના રોજ. ચાલો, ભારતીય ગણતંત્ર દિવસમાં ભાગ લેનાર અમેરિકાના સર્વપ્રથમ રાષ્ટ્રપ્રમુખ કોણ હતા? તો કે બરાક ઓબામા. સોવિયત યુનિયનનું વિભાજન કયા પ્રમુખની ઉદારમતીવાદી નીતિને કારણે થયું હતું? તો કે ગાર્બોચોવ. અને બાંગ્લાદેશનો ઉદ્ભવ કઈ સાલમાં થયો હતો? તે પહેલા તે કયા દેશનો ભાગ હતો? તો કે પહેલા ઉદ્ભવ થયો હતો 1971માં. એ પહેલા કયા દેશનો ભાગ હતો? તો કે પાકિસ્તાન, પૂર્વ પાકિસ્તાન અને પશ્ચિમ પાકિસ્તાન. મિત્રો, હજી જો તમને આ પાઠોમાં સમજૂતીમાં કંઈ તકલીફ હોય તો આપણી ચેનલમાં મેં તમને જે કીધું અથવા તો અહીંથી તમે આપણી એપ્લિકેશનમાં વિડીયોમાં જઈને તમે ધોરણ 9 SS પરેશસરના સંપૂર્ણ વિડીયો છે ત્યાંથી તમે જોઈ શકો છો. આ સિવાય રાકેશ સરના ઇંગ્લિશના છે, ધારા મેડમના ગુજરાતીના છે, ગણિતના લલિત સરના છે, વિજ્ઞાનના કલ્પેશ સરના છે, એટલે તો આ બધા વિષયના વિડીયો ત્યાં છે, તો તમે એ પણ ફ્રીમાં છે એ માહિતી મેળવી શકો છો. આગળ વધીએ. ભારતમાં તમિલ લોકો કયા દેશના લાંબા સમયથી સ્થાયી થયા છે? તો કે શ્રીલંકાના. ચાલો હવે આપણો ગ છે તો કે યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ આપો.
ઈસવીસન ખાલી જગ્યામાં બીજું વિશ્વયુદ્ધ ફાટી નીકળ્યું હતું તો કઈ સાલમાં? તો કે હમણાં જોઈ ગયા આપણે, ઈસવીસન 1939. સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના ખાલી જગ્યાના રોજ થઈ હતી, તો કે 24 ઓક્ટોબર 1945 ના રોજ. દુનિયામાં સૌથી વધારે મતદાન ધરાવતો દેશ કયો છે? તો કે આપણો ભારત છે ભાઈ. વિશ્વનો સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ કહી શકાય. અમેરિકાએ અને ખાલજીગીએ નાગાસાકી ઉપર અણુબોમ્બ ફેંકીને પોતાની સર્વોપરિતા સિદ્ધ કરી હતી. તો કે અમેરિકાએ બે જગ્યાએ ફેંકા લગાવ્યા, તો કે હિરોશિમા અને નાગાસાકી, જાપાનના બે વિસ્તારો છે. ચાલો રેડી, 1945 ના રોજ. ચાલો આગળ વધીએ. ભારતના કયા વડાપ્રધાને નેતૃત્વ હેઠળ ભારતે બિનજોડાણવાદી નીતિની અપનાવી હતી? તો કે જવાહરલાલ નેહરુ. રેડી, ઉતાવળમાં મોદી સાહેબ નો કરી દેતા, કેમ કે અત્યારે હાલમાં વડાપ્રધાન મોદી સાહેબ છે, પણ નીતિ કોણે અપનાવી લીધી? જવાહરલાલ નેહરુએ. ચાલો ખાલી જગ્યા પૂરવાની છે. વિશ્વમાં સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ ખાલી જગ્યા છે ભાઈ, તો કયો છે? ભારત. હમણાં જ આપણે ચર્ચા કરી, ખાલી જગ્યા લોકોનું પ્રતિનિધિત્વ કરતી રાષ્ટ્રીય સંસ્થા છે. તો કે સંસદ છે ભાઈ, લોકોનું પ્રતિનિધિ કરે. અને ખાલી જગ્યા વર્ષ કે તેથી મોટી ઉંમરની વ્યક્તિનું મતદાર યાદીમાં નામ નોંધાયેલ હોય તો તે મતદાન કરી શકે છે. તો કે 18 વર્ષ કે તેથી વધારે ઉંમર હોય, મતદાન યાદીમાં નામ હોય તો એ મતદાન કરી શકે. નેક્સ્ટ પ્રશ્ન છે, ગુજરાતમાં જંગલોનું પ્રમાણ ખાલી જગ્યા ટકા છે? તો કે 10% છે. જો ધ્યાન રાખજો, 21% નથી અને 33% નથી. નેક્સ્ટ, જંગલોમાં બોરડી, બાવળ, થોર, ખીજડો વગેરે જેવા વૃક્ષો ખાલી જગ્યામાં થાય છે? તો કે કાટાળા જંગલોમાં થાય છે. રેડી, તો આ રીતના આપણો હતો વિભાગ એનું સોલ્યુશન. નેક્સ્ટ આપણા પ્રશ્નો છે વિભાગ બી, કે 4 થી 5 વાક્યમાં આપણે જવાબ આપવાના. ચૂંટણીનું મહત્વ શું છે? આપણા દેશનું રાષ્ટ્રીય પક્ષોમાં કયા કયા પક્ષોનો સમાવેશ થાય છે? ભારતની પ્રાદેશિક પક્ષોની યાદી છે. પછી વ્યાખ્યા આપવાની છે. આ સિવાય વનસ્પતિ વિશે જણાવવાનું છે, વાંસ, ચીડ, ખાખરો, ટીમરું. પછી જંગલો છે, કુદરતી વનસ્પતિ છે, એના વિશે માહિતી આપવાની છે. આ સિવાય મોટા પ્રશ્નો છે, રશિયા ભારતનું કાયમી મિત્ર રહ્યું છે, વિધાન સમજાવો. પછી બિનજોડાણવાદી નીતિ એટલે શું, એના વિશે માહિતી આપો. ઠંડુ યુદ્ધ એટલે શું? તો આ બધા જે મોટા પ્રશ્નો છે એનું આપણે માહિતી જોઈએ છે, સોલ્યુશન જોઈએ તો ક્યાંથી મળશે એની ચર્ચા કરીએ. તો મિત્રો, જે આપણે ચર્ચા કરી આપણી એપ્લિકેશનમાં જશો તો અહીંયા તમને છે એ પાર્ટ વાઇઝ શોર્ટકટ સાથેનું રંગીન મટીરિયલ છે એમાં મૂકેલું છે, એમાં સંપૂર્ણ માહિતી ત્યાં ઇન્વોલ્વ છે, તો ત્યાંથી તમે જોઈ શકશો. અને જો આ સોલ્યુશન વાળી પીડીએફ તમારે જોતી હોય તો એક્ઝામ પેપરમાં જશો તો ત્યાંથી તમને મળી જશે. અને મોટા પ્રશ્નો છે મિત્રો, જે આપણે આગળ સ્વાધ્યાય સોલ્યુશન કરેલું છે, આ સ્વાધ્યાય સોલ્યુશનમાં પણ ઘણા બેઠા પ્રશ્ન રિપીટ થયા છે. અને સાથે સાથે બીજું આપણે શું કરેલું છે મિત્રો, પાઠની સમજૂતી લીધી છે, એમાં પણ આ પ્રશ્નો ઘણા બધા આવી ગયા છે. અને આગળ આપણે જે મોડલ પેપર મૂક્યું હતું તો મોડલ પેપરમાં પણ આ બધા પ્રશ્નો છે એમાં ઇન્વોલ્વ છે, તો એ તમે ત્યાંથી તમે મેળવી શકો છો અને તમે સારી રીતે તૈયારી કરી શકો છો. અને ખાસ કોમેન્ટ તમારામાં જણાવવું છે કોમેન્ટમાં કે તમારે કેટલા છે ગુણ 25માંથી આવેલા છે. તો ખાસ કરતા રહેજો. અને આવી રીતના બીજા વિષયની એકમ કસોટીની પ્રશ્ન બેંકનું સોલ્યુશન પણ તમે આપણી એપ્લિકેશન અહીં ચેનલમાંથી મેળવી શકશો. અને આવી રીતના પીડીએફ મેં તમને કીધું એમ ક્યાંથી મળશે? તો કે એક્ઝામ પેપરમાં જઈને તમે મેળવી શકશો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત. અસ્તુ.